આજે આપણે દાળ ઢોકળી બનાવીએ છીએ। આ તુવેરની દાળ છે, મેં 5 મિનિટ પલાળી દીધી હતી। હવે હું બાફવા મૂકીશ। એમાં પાણી નાખીશ 1 કચોરો। ને 1 ચમચો ટમેટાનું જ્યુસ નાખીશ દાળની અંદર। ગેસ બંધ કરું છું। 4 વિસલ મારવાની। હવે હું લોટ બાંધું છું। એમાં ઘઉંનો લોટ જોઈએ અડધું કચોરું, ચણાનો લોટ થોડોક જોઈએ, પછી નિમક જોઈએ અંદર અડધી ચમચી, મરચું જોઈએ અડધી ચમચી, ધાણા જીરું જોઈએ અડધી ચમચી, ને હળદર જોઈએ થોડીક। પછી અંદર અજમો નાખવાનો થોડો, લીંબુનું જ્યુસ નાખવાનું થોડુંક અડધી ચમચી, થોડીક ખાંડ નાખવાની અડધી ચમચી, ને મોણ માટે તેલ જોઈએ 1 ચમચી। ને પાણીથી લોટ બાંધવાનો। લોટ રોટલી જેવો બાંધવાનો। આવો લોટ બાંધવાનો રોટલી જેવો। અડધું કચોરોના 3 ગોળણા થાય। હવે આ હું રોટલા મોટા વણું છું। લોટ લેવો હોય ને તો લેવાનો। આવા વણવાના, પછી એને શેકવાના, કાચા પાકા શેકી નાખવાના। કાચા પાકા આવા શેકવાના એટલે દાળ ઢોકળીમાં વાંધો ના આવે। આ દાળ બફાઈ ગઈ છે। હવે આ ગળણીમાં નાખું છું ને ગાળી નાખું છું બધી દાળને। આવી રીતે ગાળી નાખવાની। 1 ગ્લાસ જેટલું પાણી નાખવાનું। ધીમે તાપે રાખવાનું। હવે હું આમાં બધો મસાલો કરીશ। નિમક 1 ચમચી નાખીશ, મરચું 1 ચમચી નાખીશ, ધાણા જીરું નાખીશ 1 ચમચી, હળદર નાખીશ, પછી આદું થોડુંક, ટમેટા પૂરી થોડીક, પછી આ સરગવો છે, લીમડો છે, મરચાં છે,
ને કોકમ છે. પછી આ મલાવવાની, પછી ધાણા નાખી દેવાના. આ ઉકાળવા દેવી જોઈએ. રોટલા બન્યા છે ને એને કાપી નાખવાના. હવે નાના કાપવાના. હવે આ દાળ ઉકળે ને, આ દાળ ઉકળે છે, હવે એમાં હું ઢોકળી નાખીશ. થોડીક વાર ઉકાળવા દેવાની. ઢોકળી નાખી છે ને. હવે હું વઘાર કરું છું. એમાં તેલ નાખીશ 4 ચમચી. રાઈ નાખીશ 1 ચમચી. જીરું 1 ચમચી. મેથી સૂકી 1 ચમચી. મરચાં લાલ. ને પછી ટમેટાનું જ્યુસ નાખું છું 4 ચમચા. ને પછી હલાવવાનું. એક રસ થઈ જાય ને ત્યાં સુધી હલાવવાનું. આ થઈ ગયું છે. હવે વઘાર આમાં નાખી દઉં છું. ને થોડોક ગોળ નાખવાનો. દસ મિનિટ ઉકળવા દેવાની. ઉપર ધાણા છાંટીશ. દાળ ઢોકળી થઈ ગઈ.